नमस्कार, निर्माण न्यूज साथ हूँ शुद्वानी। सौथी पहला जोईए हेडलाइंस। देश में चौमासानु आगमन, चौमासाए केरल ने कर्यु तरबोड। नडियाद में बे जूथ वच्चे अथडामण, 7 थी वधु लोको थया इजाग्रस्त। गांधीनगर में कोरोना सेवा यज्ञ में राज्यपाल ना हस्ते कीट वितरण, मुख्यप्रधान विजय रूपाणी उपस्थित रहा। 26,000 कीट ना जत्था ने राजभवन थी लीली झंडी आपी। अने हवे जोईए समाचार विस्तार थी। चौमासु केरळ पहुंची चुक्यू छे, तेना तमाम मापदंड पूरा थई गया छे। दक्षिण पश्चिम मॉनसून केरळ में पहुंचवानी स्थिति थोड़ा दिवस पहला ज बनवानी शुरू थई गई हती। जो कि आ वखते चौमासु समय करता बे दिवस मोडू छे। खानगी एजेंसी स्काईमेट अगाउ ज अनुमान करी चुकी छे कि आ वखते वरसाद सामान्य करता वधु 103% थशे। बीजी तरफ केरळ में छेल्ला 4 दिवस थी प्री मॉनसून वरसाद चालू छे। बुधवारे अहीं सेटेलाइट इमेज में तटवर्ती विस्तारों अने तेनी नजीकना दक्षिण पूर्व अरब सागर में वादळों जोवा मळ्या। मौसम विज्ञान विभाग नुं कहेवुं छे के केरळ में वरसाद वितरण में वधारो थयो छे। दक्षिण सागर ना निचला स्तरों में पवन फूंकाई रहा छे। आ पहला चौमासाए अंडमान में 21 मे रोज एंट्री लीधी हती। 27 मे रोज अर्धा श्रीलंका अने मालदीव ने पार कर्या पछी मजबूत हवाओंनी अछतना कारणे 7 दिवस सुधी चौमासानी उत्तरी सीमा कोमोरिन समुद्र में ज रोकाई गई हती। जो के हवे परिस्थितिओ अनुकूल छे। अगले 5 दिन में गुजरात रीजन में आइसोलेटेड रेन होने का संभावना है कहीं कहीं जगह में, और लोकल कन्वेक्शन, मोस्टली लोकल कन्वेक्टिव एक्टिविटी रहेगा। थंडरस्टॉर्म हो सकती है, लाइटनिंग भी हो सकता है। जैसे थंडरस्टॉर्म होता है उससे पहले हवा भी थोड़ा स्ट्रांग होता है, और वो सारे होने का संभावना है, लेकिन वाइड स्प्रेड एक्टिविटी नहीं है, हाईली आइसोलेटेड एक्टिविटी है। कहीं कहीं जगह में हो सकता है, मोस्टली साउथ गुजरात में रहेगा। जैसे वलसाड, नवसारी, डांग, तापी, नर्मदा, दाहोद, पंचमहल, ये सारे जगह में संभावना थोड़ा ज़्यादा है, लेकिन दूसरे जगह में संभावना कम। अहमदाबाद में मोस्टली हीटिंग ऐसे रहेगा और क्लाउडी रहेगा, पार्टली क्लाउडी स्कायर रहेगा, और कन्वेक्टिव एक्टिविटी भी हो सकता है, उसका कोई नो डाउट नहीं है। आज नहीं होगा तो परसों भी हो सकता है। अभी केरला में आज यानी 3 जून को अनसेट हुआ है सदर्न पार्ट ऑफ केरला, मोस्टली लगभग कोच्ची का पास में मानसून पहुंच गया है, और आगे प्रोग्रेस होने के लिए भी कंडीशन फेवरेबल है। और गुजरात में आने के लिए मोस्टली गुजरात का नॉर्मल डेट है 15 से 20 तक आ जाता है, और गुजरात के लिए अभी टाइम लगेगा। થોડા દિવસોમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થવાનો છે, ત્યારે રાજકોટ જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં બાંધકામ વિભાગ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી જોરશોરથી ચાલી રહી છે। રાજકોટ જિલ્લા પંચાયતના બાંધકામ વિભાગના ચેરમેન પીજી કાયડાએ જણાવ્યું હતું કે ચોમાસા પહેલા રાજકોટ જિલ્લાના તમામ ગામના રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવશે। હાલ રાજકોટ જિલ્લામાં 50 કરોડના 100 જેટલા રોડ અને બ્રિજના કામ ચાલુ છે, જેમાંથી 70% કામો આગામી 15 જૂન સુધીમાં પૂર્ણ કરવામાં આવશે। બાકી રહેલા કામોની મુદત વધુ હોવાથી તે કામો વધુ સમય ચાલશે। આ ઉપરાંત ચોમાસાને ધ્યાને રાખીને કોઈ પણ રોડ બ્લોક ન થાય તે માટે વૃક્ષો હટાવવા સહિતની કામગીરી પૂર્ણતાના આરે છે। સો થી ઉપરના કામો રોડ, રસ્તા અને બ્રિજના ચાલુ છે, અને 15 જૂનની આજુબાજુની અંદર 100માંથી 70 જેવા કામ પૂર્ણ થઈ શકશે, કે રોડ, રસ્તા અને જે બ્રિજના 70% જેવા કામ પૂર્ણ થઈ શકશે। 30% કામ છે એ ટૂંક સમયમાં શરૂ થયેલા હોય તેની વેલિડિટી પીરિયડ મુદતને હજી વાર હોય, એ કામ ચોમાસા દરમિયાન અમુક કામો બંધ રહેતા હોય છે, અને અંદાજે 50-એક કરોડ રૂપિયાના કામ અત્યારે વર્ક ચાલુ છે। એટલે સામાન્ય રીતે જે નોન પ્લાનના રસ્તા હોય એની સરકારમાં મંજૂરીઓ માંગ્યું છે, પણ એ તો આ વર્ષે થઈ ન શકે, પણ જે સેફટેજ રોડ ન થઈ શકે હોય, આ વખતે પેવર ન થઈ શકે,
जेवा 30% जेवा कामों से एनी माथे पेच वर्कनी कामगीरी अत्यारथी शुरू कर दीधी छे के रोड चोमासा सुधी कार्यरत रहे गए सारी रीते लोग चाली सके एवी कार्यरत करी देवामां आवशे 15 जूननी पहला जेथी करीने एक रस्तानो कोई प्रॉब्लम नहीं रहे। सामान्य रीते 90% ब्रिजना कामों पण पूर्ण थई जवाना छे एटले ड्राइवरजनो पण कोई प्रश्न रहेशे नहीं। एक के बे काम ज एवा हशे के सामान्य प्रश्न आवशे बाकीनो कोई प्रश्न नहीं आवे। ने अमारा जिला पंचायतना बांधकाम विभागे अत्यारे जे जे प्रीमोसम एम के वरसादनी आववानी कामगीरी शुरू ज करी दीधी छे ने 15 जून पहला कोईपण एवा ट्राफिक ने अड़चणरूप थाय एवा होय झाड होय के कोईपण रस्तानी सफाईनी बाबत होय के जंगल कटिंगनी बाबत होय अत्यारे अमारी युद्धना धोरणे कामगीरी शुरू थई छे। 15 जूननी पहला अमारी कामगीरी पूर्ण थवामां आवशे अने जे 50-60 કરોડના કામો ચાલુ છે એમ 15 જૂન પહેલાં 70% કામો પૂર્ણ થઈ જાય। નડિયાદમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી હતી। બે પિતરાઈ ભાઈઓના કુટુંબ વચ્ચે તળાવની માટીને લઈને ઝઘડો થતા પથ્થરમારાની ઘટના બની હતી। બંને પરિવારના જૂથે એકબીજા પર સામસામે પથ્થરમારો કરતા 7થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા। ઘાયલ થયેલા તમામ લોકોને નડિયાદ સિવિલ ખસેડાયા હતા। આ ઘટનામાં 4 જેટલા વાહનોને પણ મોટું નુકસાન થયું હતું। મહેસાણા જિલ્લાની પિલુદરા ગ્રામ પંચાયતમાં માટી કૌભાંડ સામે આવ્યું છે। પિલુદરા ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાંથી રેલવે કોરિડોર બનાવતી કંપનીને પંચાયત સદસ્યોએ માટી ઉપાડવાનો કોન્ટ્રાક્ટ આપી દીધો હતો। પિલુદરા પંચાયત સરપંચ જડીબેન પટેલ અને ઉપસરપંચ ભરત પટેલ સહિત તમામ 11 સભ્યોએ ગૌચર જમીનમાંથી 4,313 મેટ્રિક ટન માટી ચોરી હોવાનું ખાણ ખનીજ વિભાગની તપાસમાં સામે આવ્યું છે। આથી મહેસાણા જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચ સહિત તમામ 11 સદસ્યોને માટી ચોરી કૌભાંડમાં સસ્પેન્ડ કરી દીધા છે। રાજ્યમાં કોરોનાના કેસમાં ઘટાડો થતા જ લોકોને જાણે કે છૂટ મળી ગઈ હોય તે રીતે ખરીદીનું ધૂમ કહી શકાય કે વેચાણ જોવા મળી રહ્યું છે। ધૂમ ખરીદી થઈ રહી છે। સુરતના બરોડા પ્રેસ્ટીજમાં મહિલાઓની ભીડ બજારમાં વધુ જોવા મળે છે, જે કોરોનાને ફરી આમંત્રણ આપી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા। સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક વિના જ લોકો બહાર નીકળી રહ્યા છે। લોકો કોવિડ ગાઈડલાઈનનો ભંગ કરી રહ્યા છે, છતાં સુરત મનપા તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે, જે પણ એક ગંભીર બાબત છે જેને લઈ મનપા તંત્ર સામે સવાલો ઉઠી રહ્યા છે। બજારો હોય કે બરોડા પીસ્ટેજ હોય, જ્યાં લોકોની લાંબી લાયનો નહીં પરંતુ ભીડ જોવા મળી રહી છે। કારણ કે એક તરફ કોરોનાની લહેર યથાવત છે, ત્યારે આ લહેર વચ્ચે પણ લોકો ખરીદી કરી રહ્યા છે। મોટી સંખ્યામાં મહિલાઓની અહીંયા ભીડ જોવા મળી રહી છે। કોઈ પણ પ્રકારની ગાઈડલાઈનનું પાલન થતું નથી, આપા દ્રશ્યો જોઈ રહ્યા છો। વેપારી છે તે પણ પોતે માસ્ક નથી પહેરતા। શા માટે માસ્ક નથી પહેરતા? શું તમને ડર નથી? નહીં, માસ્ક તો પહેરું છું ને। જો જે રીતે કોરોનાની ગાઈડલાઈનનું પાલન થવું જોઈએ તે આ બજારમાં થતું નથી। ગાઈડલાઈનનું પાલન થોડું ઘણું તો થાય જ છે, એ તો અભાવ તો થોડુંક તો બરોડામાં ટ્રાફિક તો રહેવાનું જ છે ને। કરવામાં આવે તો લોકોને ખરીદીની પડી છે, મહિલાઓ પણ મોટી સંખ્યામાં અહીંયા ઉમટી રહી છે। આપા દ્રશ્યો જોઈએ સુરતના બરોડા પિસ્ટેજના છે, જે પ્રકારે ગાઈડલાઈનનું પાલન થવું જોઈએ તે સંપૂર્ણપણે ગાઈડલાઈનના ધજાગરા આ બરોડા પિસ્ટેજમાં જોવા મળી રહ્યા છે। જે રીતે લોકડાઉન આંશિક લોકડાઉનમાં છૂટછાટ આપવામાં આવી છે, ત્યારબાદ ધીમી ગતિએ જ્યારે આ બજાર શરૂ થઈ હતી, પરંતુ જે રીતે પાલન કરવાની વાત સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે તે સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ હોય તેવું લાગી રહ્યું છે। કારણ કે સુરતની ચૌટા બજાર હોય કે બરોડા પિસ્ટેજ હોય, રોજ 5,000-7,000 જેટલી મહિલાઓ અહીંયા ખરીદી કરવા માટે આવતી હોય છે, પરંતુ કેટલાક લોકો, કેટલાક વેપારીઓ, કેટલીક મહિલાઓ પણ માસ્ક વગર દેખાઈ રહ્યા છે, જાણે કોરોનાનો ડર જ ન હોય। એક તરફ જ્યારે સુરત શહેરમાં બીજી લહેર ખતરનાક સાબિત થઈ હતી ને જ્યારે બીજી લહેર કાબૂમાં આવી છે, પરંતુ જે રીતે ત્રીજી લહેરના પણ એંધાણ વર્તાઈ રહ્યા છે, ત્યારે આવી રીતે બજારો ખુલ્લી રાખીને સોશિયલ ડિસ્ટન્સનો ભંગ કરવો, સાથોસાથ ગાઈડલાઈનનું પાલન ન થતું હોય તેને લઈ પાલિકા સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા। ખાસ કરીને તો ત્રીજી લહેરની વાત છે, ક્યારે નાના બાળકો પર પણ ખાસ અસર જોવા મળી છે, પરંતુ
અહીંયા આ બજારમાં મોટી સંખ્યામાં મહિલાઓ પોતાના નાના બાળકો સાથે ખરીદી કરવામાં આવી રહ્યા છે. એક પણ નાના બાળકોએ માસ્ક પણ પહેર્યા નથી, એટલે કહી શકાય કે જે રીતે બેદરકારી થઈ રહી છે, જાણે ખુલ્લું આમંત્રણ આપવા શું માનું છે, માસ્ક ક્યાં માટે નથી. આપ જોઈ રહ્યા છો કે પોતાને જાણે ડર જ ન હોય તેવી રીતે માસ્ક વગર આ બરોડા પ્રેસ્ટીજમાં લોકો ફરી રહ્યા છે આપણી સાથે છે. શું માનું છે, અહીંયા કેટલાક લોકો ખરીદી કરવા આવે છે? મને નહીં ફાવે. કહી શકો કેટલાક લોકો અહીંયા ખરીદી કરવા આવી રહ્યા છે ને કેવી ભીડ જોવા મળી રહી છે? બરોબર, લોકો તો ઘણા બધા આવે છે, પણ બધા માસ ને આ તે બધું હવે સારી રીતે ચાલી રહ્યું છે, ધંધા રોજગાર સારા છે. પણ જો આ રીતે બધા ધ્યાન રાખે, પોતપોતાનું માસ્ક પહેરીને આવે ને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરે, તો બધા મને લાગે છે કે ધીમે ધીમે રાગે પડી જાય આપણા સુરતનું. બીજું તો હજુ પણ માસ્ક પહેરતા નથી, માત્ર ને માત્ર લોકોથી અથવા બચવા માટે ખાલી માસ્ક દેખાવા ખાતર રાખે છે. શું ના ના, એવું મારું કહેવું નથી. એમાં એવું છે કે અમારા માર્કેટમાં વેપારી ભાઈઓ બધા એટલું ધ્યાન રાખે છે ને કે કોઈ બી ગ્રાહક કસ્ટમર કોઈ બી આવેલું હોય તો એને પહેલાં માસ્કનું કહે પ્લસ સેનિટાઈઝર કરે, જેથી અમારું માર્કેટ રાબેતા મુજબ ચાલુ રહે. બરોડા પ્રેસ્ટીજની વાત કરવામાં આવે તો સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થતો હોય છે, કારણ કે મોટી સંખ્યામાં અહીંયા દરરોજ 5,000 થી 7,000 મહિલાઓ ખરીદી કરવા આવી રહી. હા, એ વાત સાચી. થોડુંક ડિસ્ટન્સિંગમાં કેવર આવે, પણ હવે હાયલા કરે બીજું હું ને. વાત કરવામાં આવે તો વેપારીઓ પણ આ વાતને કબૂલી રહ્યા છે, કારણ કે જે રીતે બીજી લહેર ખતરનાક સાબિત થઈ હતી ને કંટ્રોલમાં આવી છે, પરંતુ ત્રીજી લહેરને જાણે આ બરોડા પ્રેસ્ટીજ ખુલ્લું આમંત્રણ આપી રહ્યું હોય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. તો તંત્ર પણ જાગે અને આમાં એક્શન લે તે જરૂરી છે. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, સુરત. વિશ્વ સાયકલ દિવસ હવે તંદુરસ્ત જીવનશૈલીને પ્રોત્સાહન આપવા સાથે સંકળાયેલ છે. મધ્યમ તીવ્રતાની નિયમિત શારીરિક પ્રવૃત્તિ માટે સાયકલિંગ નોંધપાત્ર ફાયદા છે. જામનગરમાં આજે લોકોએ સાયકલ ચલાવી વિશ્વ સાયકલ દિવસની ઉજવણી કરી હતી. સાયકલ સરળ, સસ્તું, વિશ્વસનીય, સ્વચ્છ અને પર્યાવરણ સંવર્ધન માટે ટકાઉ માધ્યમ છે, તેથી જામનગરના સાયકલ પ્રેમીઓએ લોકોને સાયકલ વધુ ઉપયોગ કરવા માટે પ્રેરણા આપી હતી. આજે 3 જૂન વર્લ્ડ બાઇસિકલ ડેના ખાસ પેન્ડેમિક રિલેટેડ એક ખાસ વિનંતી કે અત્યારે આપણે બધું જ રિમોટ કે ડિસ્ટન્સલી કરવાનું છે, સોશિયલ ડિસ્ટન્સ જાળવી અને સૌથી વધારે અને સહેલાઈથી શાંત, સ્વસ્થ અને સ્વચ્છ પર્યાવરણ માટે સાયકલ એ ઉત્તમ ઉપાય છે. પ્રદૂષણ પણ ઘટે છે, તંદુરસ્તી પણ વધે છે અને સાથે સાથે આમાં ક્યાંય પણ સોશિયલ ડિસ્ટન્સિંગ ન જળવાય એવું થતું નથી. મારી સર્વેને ખાસ નમ્ર વિનંતી કે વધુ સાયકલ ચલાવીએ, વધુ સ્વસ્થ રહીએ અને વધુ સ્વચ્છ પર્યાવરણને માટે કોન્ટ્રીબ્યુટ કરીએ. વર્લ્ડ સાયકલ ડે નિમિત્તે સાયકલ એ દરેકની જિંદગીનો એક મહત્ત્વનો હેલ્થને ટકાવવા માટે બહુ સરળ, સાદો, એકદમ સસ્તો ઉપાય છે. દરેક વ્યક્તિ નાની કે મોટી સાયકલ તો ચલાવી શકે છે અને પોતાની અનુકૂળ ટાઈમે સાયકલ ચલાવી શકે છે. સાયકલ ચલાવવાથી હેલ્થનો સૌથી મોટો બેનિફિટ એ છે કે વ્યક્તિ જો રેગ્યુલર 15 મિનિટથી લઈને કલાક સુધી ડેઇલી સાયકલ ચલાવે અથવા વીકમાં 4 વાર સાયકલ ચલાવે તો એને મેજોરિટી જે હેલ્થ ઇસ્યુ હોય છે, જોઈન્ટ હોય, ડાયાબિટીસ હોય, હાઇપરટેન્શન, કાર્ડિયક છે, એ ક્યારેય ના થાય. એટલે હું તો ચોક્કસ માનું છું. અમે છેલ્લા 5-6 વર્ષથી રેગ્યુલર સાયકલિંગ કરીએ છીએ. સાયકલિંગ કરવાથી તમને ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે અને મેજોરિટી રોગ જે છે એ તમને થતા નથી. કોરોના કાળ દરમિયાન માણસોમાં અવેરનેસ બી વધેલ છે, તેની સામે સાયકલની ડિમાન્ડ અને રો મટીરિયલના રેટ એ બી હાયર થયેલ છે. બટ અવેરનેસ છે એટલે માણસો બાઇક ઉપરથી સાયકલમાં કન્વર્ટ થવા માંડેલ છે, હેલ્થ માટે પોતાના, અને પેટ્રોલના રેટ બી હાઈ થયેલ છે. તો એ બી બીજો ઓપ્શન પર્પઝ છે કે ભાઈ સાયકલમાં કન્વર્ટ થઈ શકે, ઝીણા મોટું નાનું મોટું કામ હોય તે સાયકલ દ્વારા પતાવી શકે ને શરીર માટે બી સારું છે, ઓવરઓલ બોડી મેન્ટેનન્સ થાય. સમય
સમાચારમાં આગળ વધીએ તો હવે ટેટ પાસનું સર્ટિફિકેટ આજીવન માન્ય ગણાશે. કેન્દ્રીય શિક્ષણ વિભાગે નિર્ણય લીધો છે. કેન્દ્રીય શિક્ષણ વિભાગે દરેક રાજ્યોને સૂચના આપી છે. દરેક રાજ્યને ફેરફાર કરવા માટે સૂચના આપવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ટેટ પાસનું સર્ટિફિકેટ આજીવન માન્ય ગણાશે. કેન્દ્રીય શિક્ષણ વિભાગે નિર્ણય લીધો છે. પાલનપુરમાં સ્વસ્તિક સ્કૂલની હોસ્ટેલમાં 16 ગામ લેવા પાટીદાર સમાજ કોવિડ સેન્ટર દર્દીઓ માટે આશીર્વાદરૂપ પુરવાર થયું છે. અત્યાર સુધી 204 જેટલા કોરોના દર્દીઓએ લાભ લીધો છે, જેમાં અત્યાર સુધીમાં 41 જેટલા કોરોના દર્દીઓ સાજા થઈ પોતાના ઘરે ગયા છે. આ કોવિડ સેન્ટરમાં નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે. 2 ટાઈમ જમવાનું, ચા, નાસ્તો, લીંબુ શરબત તેમજ જરૂરી દવાઓ પણ આપવામાં આવે છે. આ કોવિડ સેન્ટરમાં દર્દીઓ ભયમુક્ત બને તેવું વાતાવરણ પણ ઊભું કરાયું છે. આ કોવિડ સેન્ટરમાં બેડ, ઓક્સિજન કે દવાની અછત વર્તાઈ નથી, જેના કારણે દર્દીઓ આ કોવિડ સેન્ટરની સેવાઓને બિરદાવી રહ્યા છે. અમારા 16 ગામ લીવા પાટીદાર સમાજ સંચાલિત સ્વસ્તિક કોવિડ કેર સેન્ટર અમે 17 એપ્રિલથી આને મંજૂરી મળીને એ જ દિવસે અમે સ્ટાર્ટ કરી દીધું છે. અને ત્યાંથી મોડીને અત્યાર સુધીમાં લગભગ 200થી વધુ લોકોએ આ સેન્ટરનો લાભ લીધો છે વિનામૂલ્યે. સાથે સાથે પણ વિનંતી કરું છું કે આવી મહામારીમાં, આ મહામારીનો સમય આવ્યો છે, આ આફતને અવસરમાં ફેરવ્યો એ રીતે આપણે બધા ભેગા મળીને જ્યાં બને ત્યાં માનવતા રાખવી અને એકબીજાને મદદરૂપ બનીએ. આ અત્યારે ખોટા ન્યૂઝો કે એવા બધું જોવાનું પેલું હોય એ ટાઈપનું બંધ કરીને પોઝિટિવ લોકો, પોઝિટિવ વિચારોથી લોકો જોડાય એ બાજુ આપણે સૌ સાથે મળીને કામ કરીએ. સ્વસ્તિક કોવિડ સેન્ટરમાં મારા ફઈને એડમિટ કરેલા હતા અહીંયા, અને જે રમેશભાઈ, આપણે રમેશભાઈ રહ્યા, એમના હસ્તક જે બી સેવાઓ મળી રહી છે અહીંયા એ ખરેખર વંદનીય છે. કે જ્યાં લોકો માટે, લોકો બેડ માટે અને ઓક્સિજન માટે ફાંફા મારી રહ્યા છે ત્યાં અહીંયા અમને સરળ રીતે મળી રહ્યું છે એમના હસ્તક. અને ખરેખર સેવા એટલી સારી જોઈને બી 2 ટાઈમ ખાવાનું ગણો, નાસ્તો ગણો કે દવાઓ ગણો કે ઓક્સિજન ગણો, કોઈ વસ્તુ માટે અમારે આઘા પાછા નથી થવું પડતું. એક ફોન પર એમને ખાલી ફોન કરીએ તો હાજર થઈ જાય છે. અને આ સેવાઓ જોઈને ખરેખર અમને બી એટલું સારું લાગે છે કે મારા ફ્રેન્ડને ડિસ્ચાર્જ આપ્યા પછી બી હું અહીંયા 2 દિવસથી આવી રહ્યો છું કે બસ આ સેવા માટે, કે લોકોના આવી રીતે જો સેવાઓ મળતી રહેશે ને તો ખરેખર કોઈને આટલી તકલીફ નહીં પડે. કોરોના મહામારીની બીજી લહેરના કારણે સમગ્ર રાજ્ય સહિત તાપી જિલ્લાના મધ્યમવર્ગીય લોકોના વેપાર ધંધા પર અસર થઈ છે, ત્યારે હવે સામાજિક સંસ્થા તેમની વાહરે આવી છે. વ્યારાનગર ખાતે આવેલ જય બાબા બર્ફાની ગ્રુપ દ્વારા APL કાર્ડ ધરાવતા 500 જેટલા લોકોને રાહત દરે અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ત્રીજી જૂન સમગ્ર વિશ્વમાં સાયકલ દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે આધુનિકતાના સમયમાં પણ સાયકલનું મહત્વ ખૂબ જ છે. વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે રાજકોટ જિલ્લા પંચાયત પ્રમુખે અનોખી પહેલ કરી છે. રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ ભૂપત બોદર પોતાના નિવાસસ્થાનેથી જિલ્લા પંચાયત કચેરી સુધી સાયકલ લઈને પહોંચ્યા હતા, તેમજ લોકોને સાયકલ અપનાવવા અપીલ કરી હતી. મનપાની જેમ જિલ્લા પંચાયતના કર્મચારીઓ અઠવાડિયામાં 1 દિવસ કચેરીએ સાયકલ લઈને આવે તે પ્રકારની પહેલ કરશે. આજે વિશ્વ સાયકલ દિવસ છે એ નિમિત્તે સાયકલ લઈને એટલા માટે આવ્યો છું કે આવતા દિવસોની અંદર પર્યાવરણ બચાવવું, ઓક્સિજનની અંદર જરૂરિયાત પડી, આપણે જોયું છે કોરોનાની મહામારીની અંદર ઓક્સિજનની જરૂરિયાત પડી હતી. બીજું આપણે જોયું છે લોકડાઉન આવતા વર્ષે હતું 42 દિવસ, તો એની અંદર દરિયો ચોખ્ખો થઈ ગયો હતો, ઇવન તાજમહેલ અને આપણું હિમાલય પણ દેખાતો હતો. તો હવાનીને શુદ્ધિકરણ માટે થઈ અને જો 1 દિવસ સાયકલ ચલાવીએ અને 1 દિવસ માટે પેટ્રોલ અને ડીઝલનો ધુમાડો ન કરીએ તો વિશ્વની અંદર અને રાજકોટ જિલ્લો એક પ્રદૂષણ મુક્ત બને, સારું ઓક્સિજન મળે, સારી વાયુ મળે, એટલા માટે થઈને આજે મેં એક પહેલ કરી છે જિલ્લા પ્રમુખ તરીકે કે જો 1 દિવસ માટે સમગ્ર જિલ્લો
ક્યારેક ક્યારેક સાયકલ ચલાવે તો શરીર પણ સારું રહે, શરીર માટે સ્વસ્થતા છે. એટલા માટે થઈને આજે સાયકલ દિવસને દિવસે હું સાયકલ લઈને જિલ્લા ઘરેથી જિલ્લા પંચાયત સુધી આવ્યો છું. હું આજે આ સાહેબ વિશ્વ સાયકલ દિવસને દિવસે ડીડીઓ મારે 12 વાગે મિટિંગ છે. ડીડીઓ શ્રીને કહેવાનું છું કે જો આ એક દિવસ માટે થઈને જિલ્લા પંચાયતના પદાધિકારીઓ અને અધિકારીઓ જો સાયકલ લઈને આવે તો સારું, એક દિવસ નક્કી કરે એવું હું આજે સૂચના વન્યારે વાતચીત કરવાનો છું. રાજ્યમાં કોરોનાના કેસમાં ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે ત્યારે સુરત જિલ્લામાં હવે કોરોનાનું સંક્રમણ ઓછું થઈ રહ્યું છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા ગઈકાલે આંશિક લોકડાઉનમાં છૂટછાટ આપવામાં આવી છે. લોકડાઉનમાં છૂટછાટ આપતા જ લોકોને પડતી આર્થિક મુશ્કેલીઓમાં થોડી રાહત થઈ છે. સુરતના વેપારીઓએ સરકારના આ નિર્ણયને વધાવ્યો છે કેમ કે હવે રાજ્યમાં દુકાનો સાંજના 6 વાગ્યા સુધી ખુલ્લી રહી શકે છે. આંશિક લોકડાઉન કરવામાં આવ્યું હતું ને ધીરે ધીરે આંશિક લોકડાઉન પર છૂટછાટ આપવામાં આવી રહી છે ત્યારે હાલમાં પણ ગુજરાતમાં જે રીતે કોરોનાનો કહેર ઘટી રહ્યો છે તેના ભાગરૂપે જે વેપાર ધંધાઓ છે તેમાં છૂટછાટ આપવામાં આવી છે. તેના ભાગરૂપે વેપારીઓ છે, નાના નાના જે વેપારીઓ છે તેમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને રાહતનો શ્વાસ લીધો છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી આંશિક લોકડાઉનને કારણે તમામ ધંધાઓ બંધ હતા. આંશિક લોકડાઉનને કારણે સરકાર દ્વારા જે નીતિ નિયમો બહાર પાડવામાં આવ્યા હતા તેનું પાલન કરવામાં આવ્યું હતું, પરંતુ જે રીતે ફરીથી 3 કલાકનો સમયમાં વધારો કરવામાં આવ્યો છે, સવારે 9 થી લઈ 6 કલાક સુધીની છૂટ આપવામાં આવી છે. શું કહીશું, કઈ રીતે આ નિર્ણયને જોઈ રહ્યા છો? નિર્ણય જે લીધો છે તે સરકારે સારો લીધો છે. જે 4 સવારે 9 વાગ્યાથી કે 6 વાગ્યાનો નિર્ણય લીધો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને જે આ કોરોનામાં છે તે પણ કેસ ઘટ્યા છે એટલે તે બદલ પણ ખૂબ હજી રાહત છે. ગાઈડલાઇનની વાત છે, છૂટછાટ આપવામાં આવી છે, પરંતુ ગાઈડલાઇનનું પાલન કરવું પડશે. કઈ રીતે તમે પાલન કરી રહ્યા છો? જે રીતના એ લોકો કહે છે કે સવારે 9 થી 6 વાગે એટલે 6 વાગે દુકાન બંધ કરી દેવી પડે, એ પછી જે ઘરમાં રહે અને સુરક્ષિત રહે એ માટે બહુ બહુ સારું છે. અત્યારે કેસ ઘટે છે તો પણ સારું જ છે. તો સરકાર દ્વારા જે આંશિક લોકડાઉનમાં છૂટછાટ આપવામાં આવી છે ત્યારે વેપારીઓ અને નાના ધંધાના જે વેપારીઓ છે, દુકાનદારો છે, તેમને પણ રાહતનો શ્વાસ લીધો છે. જે રીતે સુરત શહેરમાં બીજી લહેર ખતરનાક સાબિત થઈ હતી જ્યારે ફરીથી જ્યારે આંશિક લોકડાઉન કરવામાં આવ્યું હતું ને છૂટછાટ આપવામાં આવી છે, શું કહેશો, જે રીતે છૂટછાટ આપવામાં આવી છે, 6-3 કલાકનો વધારો થયો છે? સરકાર રાજ્ય સરકારે છૂટ આપી છે તો સારું છે. 6 વાગ્યા સુધી હજુ છૂટ મેં કાંઈ લંબાવી 10 વાગ્યા સુધી તો સારું કહેવાય. હવે કાંઈ ગ્રાહકી તો છે નહીં, 3 વાગ્યા સુધી કાંઈ ગ્રાહકી નથી. ગ્રાહકીનો ટાઈમ હોય ત્યારે બંધ કરાવી દે છે પોલીસો. હવે 6 વાગ્યા સુધી લંબાવ્યું છે તો સારું છે. હવે વરી કંઈ લંબાવે સરકાર, કંઈ છૂટ દે તો સારું. 10 વાગ્યા સુધી લોકડાઉનને કારણે કેવી તકલીફો પડી હતી? હવે તકલીફો તો બહુ છે. ભાડાય નથી નીકળતા, ભાડા બહુ છે, ભાડા નીકળતા નથી. પણ બેટા છે ક્યાં જઈએ ખાલી કરીએ તો પણ કંઈ ઘરે પણ કંઈ કામ હોય નહીં તો હું શું કરીએ એમ. કઈ રીતે ગાઈડલાઇનનું પાલન કરો છો તમે દુકાનમાં? પાલન તો જો સરકાર દબાણ દે એટલે બધું પાલન કરીએ છીએ. સેનેટાઈઝ છે, માસ્ક છે, 2 ગજની દૂરી છે, એવું બધું પાલન તો પૂરેપૂરું કરીએ જ છીએ. જો આપણી સુરક્ષા છે પાલન કરીએ તો. આ છૂટછાટ આપવામાં આવી છે, આપ શું કહેવા માગો છો? છૂટછાટ આપી તો સારું છે. હજુ છૂટ મેં કાંઈ લંબાવી 10 વાગ્યા સુધી હોય તો સારું છે. તોય ફી 6 વાગ્યા સુધી તો ઠીક છે. 6 વાગ્યા સુધી તો વરી ગ્રાહકી થોડીક હાલશે એમ. ભાડાની વરી વિચાર કરીએ કે ભાડું નીકળશે એમ. વાત કરવામાં આવે તો સરકાર દ્વારા જે રીતે છૂટછાટ આપવામાં આવી છે તેને લઈ વેપારીઓ પણ હવે આશા રાખી રહ્યા છે. કારણ કે ભાડું ભરવાનું હોય છે, અન્ય ખર્ચાઓ કાઢવાના હોય છે, પોતાનું ઘર ચલાવવાનું હોય છે, ત્યારે જે રીતે આંશિક લોકડાઉન પર છૂટછાટ આપવામાં આવી છે, કઈ રીતે નિર્ણયને જોઈ રહ્યા છો? હવે જે હવે અત્યારે સારું થયો છે, પહેલાં કરતાં પહેલાં જે 3 વાગ્યા સુધી ખુલ્લો હતો અત્યારે 6 વાગ્યા સુધી ચાલુ થઈ ગયો છે. એ તો સરકારે જે કર્યો પણ આટલો સારો જ કર્યો છે. જે 3 વાગ્યા પછી જે વસ્તુ જોતી હોઈએ પણ એ 3 વાગ્યા પછી તો મળતી નહીં. અત્યારે જે 6 વાગ્યા સુધી જે થયો એ બધા નાના માણા મોટા માણાને બધી પ્રકારથી સારું થયો છે. ને જે આગળ જે રાતનો જે લોકડાઉનનો જે વધાયો છે એ બહુ જે 7 વાગ્યાથી જે દુકાનેથી ઘરે જતા હતા તો અત્યારે 8-9 વાગ્યાનો જે કર્યો તાકી માણા 2-2.5 કલાક મોડા વહેલા જાય ને તો એ ઘરે પૂગી કે નહીતર 8 વાગે નીકળતા તો ગમે ત્યાં પોલીસ રોકી લેતા. કેમ કે 8 વાગ્યાનો ટાઈમ હોય ત્યાં સુધી 8 વાગ્યા સુધી ઘરે પહોંચવું જોઈએ.
અત્યારે જે 9 વાગ્યાનો કરીએ તો 8 વાગ્યાથી ઘરે પહોંચી 9 વાગ્યા સુધી ઘરે પહોંચી શકે છે. જે રીતે સરકાર દ્વારા છૂટછાટ આપવામાં આવી છે, વેપારી તરીકે શું માનવું છે? જે નિર્ણય કરવામાં આવ્યો છે, જે રીતે સુરત શહેરમાં બીજી લહેર ખતરનાક સાબિત થઈ હતી, પરંતુ જે રીતે ધીમી ગતિએ કંટ્રોલમાં આવી ચૂક્યું છે અને જેવી રીતે છૂટછાટ આપવામાં આવી છે, હવે કઈ રીતે પાલન કરશો? વેપારી માટે તો આમાં તો ફાયદાકારક જ છે અને પબ્લિક માટે પણ ફાયદાકારક જ છે, સમજ્યા? હવે ધ્યાન રાખે ને કાયદાનું પાલન કરે તો બધા માટે સારું જ છે, એમ સમજ્યા? સરકાર દ્વારા છૂટછાટ આપવામાં આવી છે, પરંતુ આ છૂટછાટનો લાભ કોઈ પણ લોકો ન લે, કારણ કે તમે સુરક્ષિત થશો તો જ તમારો પરિવાર સુરક્ષિત રહેશે. કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી, સુરત. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું. વધુ સમાચાર માટે જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.